शपथ समारोह में उपस्थित गौरवमय उपस्थिति जेमनी आजनी आ कार्यक्रम में रहवानी छे एवा अहीं केम्पस में उभेला तमाम आदरणीयश्रीओने विनंती करूं छूं तेओ आप सुखमय बैठक व्यवस्था में आपनु स्थान लई लेशो। प्रमुख आदरणीय भावेश भाई सोढारी सहर्ष नोंध लई गौरवमय राजेश भाई मांगलियानी पण उपस्थिति छे तेमनी पण सहर्ष नोंध लई आवकारीए छे। मस्तानी है मेरी महबूबा, मेरी जिंदगानी है मेरी महबूबा। आने से उसके आए बहार, जाए बहार, बड़ी मस्तानी है मेरी है मेरी महबूबा। क्या बात है? उसकी आंखों का काजल कहूँगा, इस हवा का मैं तो उसकी लहराता आंचल कहूँगा। कलियों का बचपन है, फूलों की जवानी है मेरी महबूबा। महबूबा
पधारो। आते हैं दिन, कट जाती है आंखों में रातें, तुम्हें बातें थोड़ा सा दीवार, मेरी महबूबा महबूबा मेरी जिंदगी महबूबा। नाम उसका नहीं ले सकूंगा, मल्लिका है परियों की रानी है, मेरी महबूबा मेरी जिंदगानी है। दवा भी दिल तोड़ना ही न जाने, जाने ये दिल जोड़ना भी इस जिंदगी का शुक्र वाले। जीवन के दिन छोटे सही हम भी बड़े दिल वाले, कल की हमें फुर्सत कहाँ सोचे जो हम मत वाले। ला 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 ला, कल की हमें। थैंक यू।
नहीं तुम समझो मुझसे खफा तुम ही मेरे तुम ही मेरी पूजा तुम ही देवता फाउंडर અમારા સૌના માર્ગદર્શન રહ્યા છે આજના ઇન્સ્ટિટ્યુશન કાર્યક્રમના ગમનોનું સ્વાગત કરતા હર્ષ અનુભવીએ છીએ। સાથે જ અહીંથી એક મહાનુભાવનું નામ બોલાય એ પોતાનું સ્થાન મંચ ઉપર ગ્રહણ કરવા વિનંતી છે। રૂપાલાભાઈ આરુ સાહેબ દેર સાહેબ આવો આવો મયંકભાઈ પટેલ સાહેબ ભાઈ ભાઈ અહીંથી નામ બોલું છું આદરણીય અમારા મુખ્ય તેમની સાથે પીએમજીએફ લાઈન રમેશ રૂપાલા ફર્સ્ટ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર પર પોતાનું મંચ ઉપર સ્થાન લેશે। ત્યારબાદ આપણા આદરણીય સાંસદ નારાયણભાઈ કાછડિયા પણ મંચ ઉપર સ્થાન લેશે। ત્યારબાદ ભરતભાઈ સુતરિયાને પણ વિનંતી કરીશ। જિલ્લા પંચાયત નાગરિક શ્રીમાણી પ્રમુખ શ્રી અમરેલી નગરપાલિકાને પણ વિનંતી કરીશ તેઓ પોતાનું સ્થાન મંચ ઉપર લેશે। કિશોરભાઈ કાનપરિયા પ્રમુખ તાલુકા વિચાર સંઘ અમરેલી ડિસ્ટ્રિક્ટ ટ્રેઝરર તેઓને પણ વિનંતી છે પોતાનું સ્થાન વંદન કરીએ છીએ અને તેને વફાદાર રહેવાના શપથ લઈએ છીએ। આ રાષ્ટ્રધ્વજ સન્માન અને ગૌરવ આપણે દરેકે દરેક જે ઉત્સાહ અને ખંતથી સારા નાગરિક તરીકે આપણી સોનેરી અક્ષરોમાં અંકિત એનો ઇતિહાસ અમારા દેશની સુકિંમત માટે અમને મહાન કર્તવ્યની પ્રેરણા આપે છે। અમે અમારા રાષ્ટ્રધ્વજ તરફ અમારી અડગ વફાદારી અને સોગંદ લઈએ છીએ, પ્રતિજ્ઞા કરીએ છીએ। આ રાષ્ટ્રધ્વજની ગતિ એ અમારી ગતિ હશે, એનું ભાવિ એ અમારું ભાવિ હશે। અમારામાં દરેકે દરેક સાચા દિલથી એવા પ્રયાસો કરશે કે જેથી આ ધ્વજની શાન, સન્માન અને ગૌરવ વધે અને ગર્વભેર અને ઉન્નતભેર લઈ જય લાઈન વન। ફરી આપણે બેઠક લેશું। આભાર। આજના આ લાયન્સ ક્લબ ઓફ અમરેલી રોયેલા વર્ષ 2023-24ના નવનિયુક્ત પ્રમુખ અને તેમની ટીમના શપથ ગ્રહણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત લાયન્સ ક્લબ ઓફ અમરેલી રોયલનું ગૌરવ, અમરેલી વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક આદરણીય કૌશિકભાઈ વેકરિયા, લાયન્સ ક્લબ ઓફ અમરેલી રોયલના સ્થાપક પ્રમુખ અને જેમણે એક સેવાના વિચાર સાથે આ સંસ્થાને શરૂ કરવા માટેની પહેલ કરી અને જેમના ડિસ્ટ્રિક્ટ ગવર્નરના અધ્યક્ષપદે સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થકી સેવાની સુવાસ પૂરા સૌરાષ્ટ્ર અને કચ્છભરમાં જેમણે ફેલાવી છે એવા પીએમજીએફ લાયન વસંતભાઈ મોવલિયા આજના આ કાર્યક્રમના અને ફર્સ્ટ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર પીએમજીએફ લાયન રમેશભાઈ રૂપાલા, અમરેલીના 108નું બિરુદ પામેલા અને ગમે ત્યારે ફોન કરો ત્યારે ફોનમાં હાજર હોય એવા આપણા સાંસદ આદરણીય નારાયણભાઈ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ આદરણીય ભરતભાઈ સુતરિયા, લાઠી વિસ્તારના ધારાસભ્ય માન્ય જનકભાઈ દળાવિયા, અમર ડેરીના ચેરમેન આદરણીય અશ્વિનભાઈ સાવલિયા, ગુજરાત પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી પૂર્વ જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય હિરેનભાઈ હિરપરા, જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય રાજેશભાઈ કાબરિયા, જિલ્લા ભાજપના મહામંત્રી આદરણીય મેહુલભાઈ દોરડિયા, જિલ્લા ભાજપના એવા જ બીજા મહામંત્રી મારા વડીલ મિત્ર આદરણીય ભૂપેન્દ્રભાઈ બસિયા, સમર્થ નાગરિક શરાબી સહકારી મંડળીના ચેરમેન અને
અમારા સૌના માર્ગદર્શક એવા અનિલભાઈ વેકરિયા, ડેપ્યુટી ડિસ્ટ્રિક્ટ ટ્રેઝરર કાંતિભાઈ વગાસિયા, રિજન ચેરપર્સન મહેન્દ્રભાઈ ગોસાઈ, ઝોન ચેરપર્સન નિલેશભાઈ ઠુમર, લાયન્સ ક્લબ ઓફ અમરેલી સિટીના અધ્યક્ષ આદરણીય કિશોરભાઈ શિરોયા, લાયન્સ ક્લબ ઓફ અમરેલી મેઇનના પ્રમુખ કૌશિકભાઈ આપાણી, લાયન્સ ક્લબ ઓફ સાવરકુંડલા રોયલના પ્રમુખ કમલભાઈ સેલાર, લાયન્સ ક્લબ ઓફ કુકાઓ રોયલના પ્રમુખ પ્રિતેશભાઈ ડોબરિયા, ઉપસ્થિત મંચસ્થ સૌ મહાનુભાવો અને અત્રે શપથ ગ્રહણ સમારોહ પ્રસંગમાં દિવ્યેશભાઈને નવો જોમ અને જુસ્સો પૂરું પાડવા માટે ઉપસ્થિત રહ્યા જેવા આદરણીય સૌ લાયન્સ ક્લબના સભ્યોશ્રીઓ, સમાજ વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ, માતાઓ, બહેનો અને પત્રકાર મિત્રો, 2017માં સેવાના વિવિધ પ્રકલ્પોને જિલ્લામાં ઉજાગર કરવા માટે વસંતભાઈને એવો વિચાર આવ્યો કે આપણે સેવા તો કરીએ છીએ પણ એક સંસ્થાના માધ્યમથી આપણે સેવા કરીએ તો એવી કોઈ સંસ્થા આપણે પસંદ કરીએ કે જેનું ઇન્ટરનેશનલ લેવલે નામ હોય ને જેની આપણને નામના મળી રહે. તો એમાંથી લાયન્સ ક્લબ ઓફ અમરેલી રોયલનો જેટલા પ્રમુખો નિમાયા છે આજે પણ આ પ્રસંગે નવનિયુક્ત પ્રમુખશ્રી અને એમની ટીમ એમનું શપથ ગ્રહણ